गुड मॉर्निंग विद्यार्थी मित्रों, धोरण 12 साइंस जेमा आपणे बायोटेक्नोलॉजी अने तेना प्रयोजनोनो अभ्यास करता था। आपणे खेतीवाड़ी क्षेत्रे बायोटेक्नोलॉजी जे छे ए भणी गया के आपणे कई रीते उपयोगी छे, जेमा आपणे बीटी कपासनी साथे आपणे आरएनए इंटरफेरेंस पण भणी गया, एटले के आरएनए अंतःक्षेपनो भी अभ्यास कर्यो। हवे आपणे मेडिकल क्षेत्रे बायोटेक्नोलॉजी आपणे कई रीते मददरूप छे એનો અભ્યાસ કરવાનો છે। મેડિકલ ક્ષેત્રની વાત તો રોગોના નિદાન માટે, રોગોની સારવાર માટે, અંતઃસ્ત્રાવ બનાવવા માટે, વેક્સિન બનાવવા માટે, તે રસી બનાવવા માટે બાયોટેકનોલોજીની જ મદદ આપણે લેવી પડે છે। તો આપણને બુકમાં એક તો જીનેટિક ઇન્સ્યુલિન બનાવવા માટે આપેલું છે અને એ સિવાય એક જનીન થેરાપી આપણને ભણવા માટે આપી છે। તો આજે આપણે જીનેટિક ઇન્સ્યુલિન મતલબ કે જનીનિક ઇન્સ્યુલિન જે છે એનો અભ્યાસ કરીએ। આપણે જનીનિક ઇન્સ્યુલિન અથવા તો જનીનિક ઇજનેરી વિદ્યા વડે એટલે કે જીનેટિક એન્જિનિયરિંગ વડે ઇન્સ્યુલિન કઈ રીતે બનાવવામાં આવે। હવે સમજવાની વસ્તુ છે કે બ્રધર ઇન્સ્યુલિન આપણે શું કરવા માટે બનાવવું છે, ઇન્સ્યુલિન રિક્વાયરમેન્ટ શું છે, બરાબર। આપણે બુકમાં આની બહુ લિમિટેડ માહિતી આપી છે અને થોડીક અધૂરી માહિતી છે કે આપણે આખો કન્સેપ્ટ જે છે ને ક્લિયર ના થઈ શકે, તો થોડુંક આપણે ડિટેલમાં જે છે આને ભણવાનું રહેશે, બરાબર। સૌથી પહેલું ઇન્સ્યુલિન જે છે એ શું કામમાં આવે, તો તમે બધા જાણો છો કે આપણે સ્વાદુપિંડ છે, આપણું જે મનુષ્યનું સ્વાદુપિંડ છે એમાં લેંગરહાન્સના કોષપુંજ આવેલા હોય, જેમાં અલગ અલગ પ્રકારના કોષો હોય, એમાંના એક હતા બીટા કોષ। ઓકે, આ બીટા કોષ જે છે એ આપણા શરીરમાં આ ઇન્સ્યુલિન નામનો અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે એવું આપણે ભણી ગયા છે। અને ઇન્સ્યુલિન શું કરે, ઇન્સ્યુલિન એ રુધિરમાં, ઇન્સ્યુલિન જે છે એ આપણા રુધિરમાં શર્કરાનું પ્રમાણ ઘટાડે, ઇન્સ્યુલિન જે છે એ આપણા રુધિરમાં શર્કરાનું પ્રમાણ શું કરે, ઘટાડે, એનું કામ છે। અસમજ જો કોઈ કારણથી આપણા શરીરમાં જરૂરિયાત પૂરતો ઇન્સ્યુલિન ઉત્પન્ન થઈ રહ્યો નથી, મતલબ કે શરીરની અંદર ઇન્સ્યુલિન જે છે એની ઉણપ છે। ઓકે, હવે ઇન્સ્યુલિનની જ્યારે ઉણપ હોય તો આપણે ભણી ગયા કે ઇન્સ્યુલિનની ઉણપને કારણે ડાયાબિટીસ મેલિટસ નામનો રોગ થાય, એક પ્રકારનો ડાયાબિટીસ। ઓકે, ઇન્સ્યુલિનની ઉણપને કારણે ડાયાબિટીસ મેલિટસ થાય। હવે ઇન્સ્યુલિન શરીરમાં ઉત્પન્ન થઈ રહ્યું છે ઓછું, એના કારણે શરીરમાં શું ઉત્પન્ન થયો, ડાયાબિટીસ, રુધિરમાં શર્કરાનું પ્રમાણ વધી જશે કારણ કે ઇન્સ્યુલિન ઓછો છે, શર્કરા ઘટવાનું કામ હતું, પણ ઇન્સ્યુલિન ઓછો હોવાને કારણે રુધિરમાં શર્કરા વધી જાય, જેથી શરીર ઉપર આપણને ઘણી બધી સાઇડ ઇફેક્ટ જોવા મળે। માટે આ ડાયાબિટીસ જે છે એને કંટ્રોલમાં રાખવો ખૂબ જરૂરી છે, અને ડાયાબિટીસને કંટ્રોલમાં રાખવો હોય તો ઇન્સ્યુલિન પૂરતી માત્રામાં મળવું જોઈએ, પણ ઇન્સ્યુલિન જે છે તો પૂરતી માત્રામાં મળી નથી રહ્યું કારણ કે ઉણપ છે। તો એવા સંજોગોમાં આ ડાયાબિટીસના પેશન્ટને બહારથી આપણે ઇન્સ્યુલિન આપવું પડે, તો બહારથી ઇન્સ્યુલિન આપવું હોય તો એ ઇન્સ્યુલિન આપણે બનાવવું તો પડશે, કારણ કે ઇન્સ્યુલિન બનાવીશું તો આપણે ડાયાબિટીસના પેશન્ટને ઇન્સ્યુલિનના ઇન્જેક્શન આપી શકીશું, તો ઇન્સ્યુલિનની આમ રિક્વાયરમેન્ટ છે, બરાબર, કે ડાયાબિટીસના પેશન્ટ જે છે એમને સમયાંતરે ઇન્સ્યુલિન જે છે એ બહારથી આપણે ઇન્જેક્શન મારફતે આપવું પડે છે। હવે સમજો કે ખાલી ભારતની વાત કરું છું, ભારતમાં એવું કહેવાય છે કે 132 લોકોને ડાયાબિટીસ છે, ભારતમાં 132 લોકોને ડાયાબિટીસ છે, તો વિચાર કરો આપણે દેશની વસ્તી પ્રમાણે કેટલા કરોડ લોકો જે છે એ ડાયાબિટીસનો શિકાર છે, બરાબર। હવે આટલી મોટી માત્રામાં જો ડાયાબિટીસના પેશન્ટ હોય અને એમને આપણે ઇન્સ્યુલિન જ્યારે પૂરું પાડવું હોય તો ખૂબ મોટા પાયે આપણે ઇન્સ્યુલિનનું શું કરવું પડશે, ઉત્પાદન કરવું પડશે। તો તમને એક વસ્તુ અહીંયા ક્લિયર થઈ ગઈ કે ભાઈ ઇન્સ્યુલિનની આપણે જરૂર કેમ છે, આપણે કેમ
बार वधारे इंसुलिन बनाव पड़े सा माटे एनु औद्योगिक उत्पादन करव पड़े कारण के डायबिटीज ना पेशेंट वधारे छे अने बधा ज पेशेंट ने आपणे दवा स्वरूपे इंजेक्शन मार्फते इंसुलिन आपवू पड़े तो ज एमनो डायबिटीज कंट्रोल मां रही शकशे बराबर। हवे थयु शु के शरूआत ना समय मां एटले बहु वर्षो प्लानी वात छे शरूआत मां આજે ઇન્સ્યુલિન છે એ કતલખાનામાં લઈ જવામાં આવતા શરૂઆતમાં કતલખાનામાં લઈ જવામાં આવતા ડોલ અને ભૂંડના સ્વાદુપિંડમાંથી ભૂંડના સ્વાદુપિંડમાંથી આપણે ઇન્સ્યુલિન મેળવતા હતા શરૂઆતમાં આપણે કતલખાનામાં લઈ જવામાં આવતા ઢોર અને ભૂંડના સ્વાદુપિંડમાંથી ઇન્સ્યુલિન મેળવતા હતા પણ આ ઇન્સ્યુલિન જે છે એ પરજાત ઇન્સ્યુલિન છે બરાબર મતલબ કે આપણા વાગે નથી બન્યું અન્ય પ્રાણીના શરીરમાં બનેલું ઇન્સ્યુલિન છે તો આ જે પરજાત ઇન્સ્યુલિન છે આ પરજાત ઇન્સ્યુલિનની માનવ ઉપર એલર્જીક અસરો તેમજ અન્ય આડ અસરો જોવા મળતી હતી આજે પરજાત ઇન્સ્યુલિન છે એ જ્યારે કોઈ આપણે દર્દીને આપીએ છીએ તો એના કારણે દર્દીમાં અલગ અલગ પ્રકારની એલર્જી ઉત્પન્ન થતી હતી અમુક સંજોગોમાં બીજી પણ આડ અસરો જોવા મળતી હતી મતલબ કે આ પ્રકારનું ઇન્સ્યુલિન આપણા માટે 100% સેફ છે નહીં માટે પછી આ રીતે એટલે કતલખાનામાં જે ઢોર ડાક્ટરમાંથી આપણે ઇન્સ્યુલિન પ્રાપ્ત કરતા હતા એ પદ્ધતિ આપણે બંધ કરી તો એનો કંઈક તો નવો વિકલ્પ હોવો જોઈએ કે ભાઈ ઇન્સ્યુલિન કઈ રીતે બનાવીશું આપણે કારણ કે ઇન્સ્યુલિન રિક્વાયરમેન્ટ તો છે જ દવા તરીકે આપણને રિક્વાયરમેન્ટ છે આપણે પેશન્ટને ઇન્જેક્ટ કરવું જ પડશે પેશન્ટને ઇન્સ્યુલિન આપશો તો જ એ સ્ટેબલ રહી શકશે તો આપણે બાયોટેકનોલોજીની અંદર રીકોમ્બિનન્ટ ડીએનએ પદ્ધતિ વડે ઇકોલાય બેક્ટેરિયામાંથી ઇન્સ્યુલિન બનાવવાનું શરૂ કર્યું હવે સમજો આપણા પ્રોસીજર શું કરીએ તમારા મારા બધાના શરીરની અંદર એક જનીન તો એવું છે કે જે ઇન્સ્યુલિન બનાવે છે કારણ કે જનીન ન હોય તો કોઈ પણ ઘટક આપણા શરીરમાં બનવાનો નથી ઇન્સ્યુલિન જે છે એક પ્રકારનો પ્રોટીન છે અંતઃસ્ત્રાવ છે બરાબર તો આપણા શરીરમાં જે ઇન્સ્યુલિન છે માનવ ઇન્સ્યુલિન હું એની વાત કરું માનવ ઇન્સ્યુલિન જે છે એ 51 એમિનો એસિડ ધરાવે છે માનવ ઇન્સ્યુલિન એક પ્રકારનું પ્રોટીન જ છે કે જે 51 એમિનો એસિડ ધરાવે છે હવે આ ઇન્સ્યુલિન આપણા શરીરમાં ઉત્પન્ન થતું હશે તો આ ઇન્સ્યુલિન બનાવવાની માહિતી કોની પાસે જનીન પાસે છે માન લો કે આ જનીન છે જેની પાસે ઇન્સ્યુલિન બનાવવાની માહિતી રહેલી છે અહીંથી હું તમને બુક કરતા થોડું વધારે ડિટેલમાં સમજાવી રહ્યો છું આ જનીન છે જેની પાસે ઇન્સ્યુલિન બનાવવાની માહિતી રહેલી છે હવે આ જનીન જે છે એ 3 ભાગમાં વહેંચાયેલું છે આ સમજવા માટે ખાલી જેમ કે આને આપણે એ કહી દઈએ આને આપણે જનીનનો બી ભાગ કહી દઈએ જ્યારે આ જે છે આને આપણે જનીનનો સી ભાગ કહી દઈએ આપણા શરીરની અંદર શું બન્યું આ ઇન્સ્યુલિન ઉત્પન્ન થયું તો આ ઇન્સ્યુલિન ની 3 ભાગ ધરાવતો હતો મતલબ ઇન્સ્યુલિન માં એક તો હતી એ શૃંખલા
एक हती ए श्रृंखला अने एक हती बी श्रृंखला बराबर अने आ जे भाग छे એટલે કે આ જે ભાગ બન્યો આ હતી સી શૃંખલા અથવા આને આપણે સી પેપ્ટાઇડ કહીએ છીએ તો જ્યારે આપણા શરીરમાં આ જે ઇન્સ્યુલિન બને છે આ ઇન્સ્યુલિન આપણું શરીર નથી વાપરી શકતું કારણ કે આ પ્રો ઇન્સ્યુલિન કહેવાય એટલે કે ઇન્સ્યુલિન નું પ્રારંભિક સ્વરૂપ છે પછી શું થાય કે આપણા શરીરમાં કેટલાક ઉત્સેચકો એવા છે કે યા સી પેપ્ટાઇડ ને દૂર કરશે મતલબ અહીંથી સી પેપ્ટાઇડ દૂર થઈ જશે બરાબર સી પેપ્ટાઇડ જેવો દૂર થઈ જાય એટલે ઇન્સ્યુલિન ની એ શૃંખલા અને બીજી સાઇડ બી શૃંખલા એ શૃંખલા અને બી શૃંખલા આ બંને એકબીજા સાથે ડાયસલ્ફાઇડ બંધ વડે જોડાય બંને एक बीजा साथे क्या बंध वडे जोड़ाय डाइसल्फाइड अने आ प्रकारनो जे रचना बनी आ इंसुलिन आपणे आपणा शरीरनी अंदर वापरीए छे जेमा ए श्रृंखला पासे 21 एमिनो एसिड अने बी श्रृंखला पासे 30 एमिनो एसिड एम कुल मैं तमने कीधु के इंसुलिन मां केटला एमिनो एसिड होय 51 मतलब थयो शुं के आपणा शरीरनी अंदर जे इंसुलिन बनी रह्यो छे ए इंसुलिन शरूआतमां क्या स्वरूपे होय प्रो इंसुलिन स्वरूपे होय પછી એમાંથી આપણો સી પેપ્ટાઇડ દૂર થાય આપણા શરીરમાં એવા ઉત્સેચક છે કે જે સી પેપ્ટાઇડને દૂર કરી દેશે અને પછી આ એ અને બી શૃંખલા બંને જોડાઈને ઇન્સ્યુલિન બનાવશે મતલબ કે પ્રો ઇન્સ્યુલિન જે છે એ ઇન્સ્યુલિનમાં રૂપાંતરિત થશે બરાબર હવે આ તો આપણા શરીરની અંદર ચાલતી પ્રોસિજર છે હવે આપણે શું વિચાર્યું કે ઇન્સ્યુલિન બનાવતું જે જનીન છે એ જનીનને અલગ કરી દઈએ અને વાહકની મદદથી આપણે ઈ કોલાઈ બેક્ટેરિયામાં નાખી દઈએ તો ઈ કોલાઈ બેક્ટેરિયા પણ શું બનાવવા લાગશે ઇન્સ્યુલિન બનાવવા લાગશે તો આપણે પ્રયોગ કર્યો કે આપણા શરીરમાંથી ઇન્સ્યુલિન નું જનીન અલગ કર્યું અલગ કરીને એને આપણે નાખ્યું છે એમાં ઈ કોલાઈ બેક્ટેરિયામાં તો ઈ કોલાઈ બેક્ટેરિયામાં ઇન્સ્યુલિન બન્યું પણ એ કયું હતું એ હતું પ્રો ઇન્સ્યુલિન હવે સમજો પ્રો ઇન્સ્યુલિન નો તો આપણે ઉપયોગ કરી શકીએ તેમ છે જ નહીં કારણ કે એ આપણા કામનું છે જ નહીં પ્રો ઇન્સ્યુલિન જે છે એમાંથી સી પેપ્ટાઇડ દૂર થાય પછી જે ઇન્સ્યુલિન બને એ જ ઇન્સ્યુલિન આપણા કામનું છે હવે આપણા શરીરને તો ઇન્સ્યુલિનની આવશ્યકતા છે એટલે આપણા શરીરમાં એવા ઉત્સેચક છે કે જેણે સી પેપ્ટાઇડને દૂર કરીને એ અને બી શૃંખલાને જોડી આપી પણ ઈ કોલાઈ બેક્ટેરિયા કે જેને ઇન્સ્યુલિનની કોઈ જરૂર છે જ નહીં આપણે આપણા સ્વાર્થ માટે આ જનીનને બહાર કાઢીને ઈ કોલાઈમાં નાખ્યું તો ઈ કોલાઈ તમને પ્રો ઇન્સ્યુલિન તો બનાવી આપશે પણ ઈ કોલાઈમાં એવી કોઈ વ્યવસ્થા નથી કે જેમાંથી સી પેપ્ટાઇડ દૂર થઈને એ અને બી શૃંખલા ભેગી થઈ જાય મતલબ આપણને ઈ કોલાઈમાંથી જે ઇન્સ્યુલિન મળશે એ પ્રો ઇન્સ્યુલિન મળશે તો આ તો મોટી સમસ્યા છે મતલબ કે રીકોમ્બિનન્ટ ડીએનએ વડે આપણે ઇન્સ્યુલિન તો બનાવ્યું પણ એ વાપરી શકે એવો ઇન્સ્યુલિન તો હતો જ નહીં સમસ્યા છે એ કયો હતો પ્રો ઇન્સ્યુલિન કે જેમાં સી પેપ્ટાઇડ જોડાયેલું હતું એ નીકળી શકતું નહોતું પછી સૌ પ્રથમવાર આનું સોલ્યુશન આપણને આપ્યું હતું એલી લીલી નામની કંપની છે આનું સોલ્યુશન જે છે એ એલી લીલી નામની કંપની દ્વારા આપવામાં આવ્યું બરાબર એલી લીલી નામની કંપની આપણને રીકોમ્બિનન્ટ ડીએનએ પદ્ધતિ દ્વારા વાપરી શકાય તેવો ઇન્સ્યુલિન કઈ રીતે બનાવો એ સમજાવ્યું તેમણે શું કર્યું કે આ જે ઇન્સ્યુલિન ઉત્પન્ન કરતું જનીન હતું એના ત્રણ ટુકડા કરી નાખ્યા જેની એકની પાસે એ ની માહિતી છે કોકની પાસે બી ની કોકની પાસે હવે એમાંથી પછી એમણે શું કર્યું કે એ શૃંખલા માટેની માહિતી ધરાવતો જનીન અલગ કર્યો આ જનીન કે જેની પાસે એ પોલીપેપ્ટાઇડ શૃંખલાની માહિતી છે આ જનીન કે જેની પાસે બી પોલીપેપ્ટાઇડ શૃંખલાની માહિતી છે બરાબર અને સી વાળો ભાગ તો સી પેપ્ટાઇડ તો આપણા કામનો છે જ એટલે એમણે આ જનીનને હટાવી દીધો એને કઈ ઉપયોગમાં લીધો નહીં ઇન શોર્ટમાં આપણું જે જનીન હતું એ જનીન માંથી એમણે એ શૃંખલાની માહિતી ધરાવતું અને બી શૃંખલાની માહિતી ધરાવતું બંને જનીન અલગ અલગ કરીને લઈ લીધું પછી શું કર્યું આ એ શૃંખલાની માહિતી ધરાવતું જનીન જે છે એને વાહકની મદદથી સેમાં દાખલ કર્યું ઈ કોલાઈ બેક્ટેરિયામાં ઓકે અને આ તરફ આ જે બી શૃંખલાની માહિતી ધરાવતું જનીન છે એને પણ એમણે વાહકની મદદથી સેમાં દાખલ કર્યું બીજા કોઈ ઈ કોલાઈ બેક્ટેરિયામાં
સમજ પડી એમણે આને બીજા કોઈ ઇકોલાઈ બેક્ટેરિયા નાખ્યું એટલે હવે થયું શું કે જ્યારે આ એ શૃંખલાની માહિતી ધરાવતો દ્રવ્ય ઇકોલાઈમાં આવ્યો તો એણે આપણને કઈ શૃંખલા બનાવી આપી એ કે જે કેટલા એમિનો એસિડ ધરાવતી હતી 21 આની પાસે જે ધન આવ્યું ઇકોલાઈ પાસે બી ની માહિતી ધરાવતો દ્રવ્ય આવ્યું એટલે આમાં બી એમિનો એસિડ ની શૃંખલા બની પોલીપેપ્ટાઇડ શૃંખલા પણ આમાં શૃંખલા કઈ બની તો આમાં શૃંખલા બની બી કે જેમાં 30 એમિનો એસિડ હતા ઓકે એટલે આપણી પાસે બે અલગ અલગ પ્રકારના ઇકોલાઈ થઈ ગયા એક ઇકોલાઈ એવા છે જે ખાલી અને ખાલી એ શૃંખલા બનાવે છે એક ઇકોલાઈ એવા છે જે કે માત્ર અને માત્ર બી શૃંખલા બનાવે છે પછી જ્યારે આપણને એ અને બી શૃંખલા પ્રાપ્ત થાય તો પ્રયોગશાળામાં આપણે એમને ડાયસલ્ફાઇડ બંધ વડે જોડી દઈએ છીએ પ્રયોગશાળામાં આપણે એમને ડાયસલ્ફાઇડ બંધ વડે જોડી દઈએ છીએ અને આમ આપણને વાપરી શકાય તેવું ઇન્સ્યુલિન પ્રાપ્ત થાય છે ઓકે આવા ઇન્સ્યુલિનને એટલે કૃત્રિમ રીતે બનાવેલા ઇન્સ્યુલિનને હ્યુમ્યુલિન તરીકે પણ ઓળખવામાં આવે મતલબ જે પ્રોબ્લેમ હતી એ પ્રોબ્લેમ સોલ્વ થઈ ગઈ પ્રોબ્લેમ કોણે સોલ્વ કરી આપી એલી લિલી નામની કંપનીએ અને આ એલી લિલી કંપનીએ આપણને ઇકોલાઈ બેક્ટેરિયામાંથી કઈ રીતે ઇન્સ્યુલિન મેળવી શકાય તે શીખવાડ્યું બરાબર તો ટૂંકમાં આટલી ડિટેલમાં નથી બરાબર આ પ્રો ઇન્સ્યુલિન જે છે એમાં સી પેપ્ટાઇડ કેમ બન્યો કઈ રીતે બન્યો આ બધું આપણને ટૂંકમાં નથી આપ્યું પણ જો આ કન્સેપ્ટ તમારો ક્લિયર થઈ ગયો હોય તો તમને ખબર પડી જશે આપણા શરીરમાં જનીન છે ઇન્સ્યુલિન બનાવતું જનીન એ એક્ચ્યુઅલી ત્રણ શૃંખલાઓ બનાવે છે એ બી અને સી આવું ઇન્સ્યુલિન જે છે એ પ્રો ઇન્સ્યુલિન કહેવાય પછી એમાંથી આપણા શરીરમાંથી સી પેપ્ટાઇડ દૂર થાય અને એ અને બી શૃંખલા જોડાય એને આપણે કહીએ ઇન્સ્યુલિન તો આપણા શરીર પાસે એવી ક્ષમતા છે કે સી પેપ્ટાઇડને શું કરી શકે દૂર કરી શકે પણ ઈ કોલાઈ પાસે એવી ક્ષમતા છે નહીં મતલબ જો ઈ કોલાઈમાં સીધે સીધું હું આપકો દરી નાખી દઈશ તો ઈ કોલાઈ બેક્ટેરિયામાં માત્ર ને માત્ર પ્રો ઇન્સ્યુલિન ઉત્પન્ન થશે એમાંથી સી પેપ્ટાઇડ દૂર થવાનો નથી આનું સોલ્યુશન કોણે આપ્યું આપણને એલી લિલી નામની કંપનીએ એણે શું કર્યું એની માહિતી અને બીની માહિતીનો જનીન જે છે એને અલગ કરી અને બંનેને આપણે અલગ અલગ ઈ કોલાઈમાં દાખલ કર્યું એટલે એક ઈ કોલાઈ જે છે એમાં એ શૃંખલાઓ બની એકમાં બની બી શૃંખલા પ્રયોગશાળામાં આપણે બંનેને ડાયસલ્ફાઇડ બંધ વડે શું કરી નાખી જોડી નાખી અને આ રીતે આપણે માનવ માટે ઉપયોગી શું બનાવ્યું ઇન્સ્યુલિન હવે માનવ જનીનની અંદરથી જ આપણે રિકોમ્બિનન્ટ ડીએનએ વડે ઇન્સ્યુલિન બનાવીએ છીએ ઈ કોલાઈ બેક્ટેરિયામાં તો અહીંયા બેનિફિટ શું છે કે આની કોઈ આડ અસર થતી નથી બરાબર બીજું ઈ કોલાઈ બેક્ટેરિયા જે છે એનો સંવર્ધન સરળતાથી થઈ શકે છે જેના કારણે મોટી માત્રામાં આપણે ઇન્સ્યુલિન જે છે એનું ઔદ્યોગિક ઉત્પાદન કરી શકીએ છીએ અને જરૂરી પેશન્ટ સુધી આ ઇન્સ્યુલિન જે છે એને આપણે પહોંચાડી પણ શકીએ છીએ તો આ જનીનિક ઇન્સ્યુલિન અથવા તો જનીન ઇજનેરી પદ્ધતિ વડે બનાવેલ ઇન્સ્યુલિન આપણું પૂરું થયું કોઈને સ્ક્રીનશોટ લેવો હોય તો સ્ક્રીનશોટ લઈ લો ઓકે તો મેડિકલ ક્ષેત્રે બાયોટેકનોલોજીના ઉપયોગમાં આજે આપણે પહેલી પ્રક્રિયા ભણ્યા જનીન ઇજનેરી ઇન્સ્યુલિન આવતા લેક્ચરની અંદર આપણે જનીન થેરાપીનો અભ્યાસ કરવાનો છે ઓકે આજના લેક્ચરમાં આપણે અહીંયા સુધી રાખીએ છીએ કઈ ખબર ના પડે કે ડાઉટ હોય ડિફિકલ્ટી હોય તમે કમેન્ટ બોક્સમાં તમારા ક્વેશ્ચન્સ જે છે એ પૂછી શકો છો એનો શ્યોર તમને આન્સર આપવામાં આવશે તો આજના લેક્ચરમાં આપણે અહીંયા સુધી